नमो अरिहंताणं नमो सिद्धाणं नमो हयविराणं नमो जयाणं नमो लोये सौवसाहुणं असपंसनमोकारो सर्वपापनाशनो मङ्गलाणं च सर्वे परमं अवैमङ्गलम् अज्ञानतिमीरन्धानां ज्ञानाञ्जनशलाकया चक्षुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः मुखादिव्याकुक्षिरत्नं शब्दजितवर्यात्मजं श्रीराजचन्द्रयं वन्दे तत्त्वलोचनदायकं प्रभुतत्त्वलोचनदायकम्। કૃપાળુદેવના વચનામૃતના સ્વાધ્યાયમાં આપણે ઉપદેશ છાયાનો સ્વાધ્યાય કરી રહ્યા છીએ। ઉપદેશ છાયાનો આંખ દસમો, એમાં આજે આગળ લઈએ છીએ। પાના નંબર 717 અહીંયા ઉપરના બે પેરેગ્રાફ પછીથી છેલ્લો પેરેગ્રાફ છે, નીચેનો મોટો, એમાં કહે છે કે સાચા ખોટાની પરીક્ષા કરવી તે ઉપર એક સાચા ભક્તનું દ્રષ્ટાંત। એક દ્રષ્ટાંત આપ્યું છે, બહુ સરસ દ્રષ્ટાંત છે। સાચા ખોટાની પરીક્ષા કરવી તે ઉપર એક સાચા સાચા ભક્તનું દ્રષ્ટાંત। એક રાજા બહુ ભક્તિવાળો હતો અને તેથી ભક્તોની સેવા બહુ કરતો। ઘણા ભક્તોનું અન્ન વસ્ત્ર આદિથી પોષણ કરતા ઘણા ભક્તો ભેગા થયા। પ્રધાને જાણ્યું કે રાજા ભોળો છે અને ભક્તો ઠગી ખાનારા છે, માટે તેની રાજાને પરીક્ષા કરાવવી। પણ હાલ રાજાને પ્રેમ બહુ છે, ભક્તો પ્રત્યે રાજાને બહુ પ્રેમ છે, તેથી માનશે નહીં, માટે કોઈ અવસરે વાત એમ વિચારી કેટલોક વખત ખમી જતા થોડો સમય પસાર કર્યો। પછી કોઈ અવસર મળવાથી પ્રધાને રાજાને કહ્યું, આપ ઘણો વખત થયા બધા ભક્તોની સરખી સેવા ચાકરી કરો છો, પણ તેમાં કોઈ મોટા હશે, કોઈ નાના હશે, માટે બધાને ઓળખીને ભક્તિ કરો। ત્યારે રાજાએ હા કહી કહ્યું, તો ત્યારે કેમ કરવું? તો રાજાની રજા લઈ પ્રધાને 2000 ભક્તો હતા તે બધાને ભેગા કરી કહેવડાવ્યું કે તમે દરવાજા બહાર આવજો। બધા ભક્તોને એમ કહેવડાયું, તમે દરવાજા બહાર આવજો, કેમ કે રાજાને જરૂર હોવાથી આજે ભક્ત તેલ કાઢવું છે। તમે બધા ઘણા દિવસ થયા રાજાનો માલ મસાલો ખાઓ છો, તો આજે રાજાનું આટલું કામ તમારે કરવું જ જોઈએ। ઘાણીમાં ગાલી તેલ કાઢવાનું સાંભળ્યું કે બધા ભક્તોએ તો ભાગવા માંડ્યું અને નાસી ગયા। એક સાચો ભક્ત હતો, તેણે વિચાર કર્યો કે રાજાનું નિમક લૂણ ખાધું છે તો તેના પ્રત્યે નિમક હરામ કેમ થવાય। રાજાએ પરમાર્થ જાણી અન્ન દીધું છે એમ, માટે રાજા ગમે તેમ કરે
તેમ કરવા દેવું. આમ વિચારી ઘાણી પાસે જઈ કહ્યું કે તમારે ભક્ત તેલ કાઢવું હોય તો કાઢો, એટલે હું તૈયાર છું. પછી પ્રધાને રાજાને કહ્યું, જુઓ તમે બધા ભક્તોની સેવા કરતા હતા, પણ સાચા ખોટાની પરીક્ષા નહોતી. જુઓ આ રીતે સાચા જીવો તો વિરલા જ હોય, એટલે કે આ સાચો ભક્ત હતો. હવે કે છે એના ઉપરથી કે સાચા જીવો, આ રીતે સાચા જીવો તો વિરલા જ હોય, અને તેવા વિરલ સાચા સદગુરુની ભક્તિ શ્રેયસ્કર છે. સાચા સદગુરુની ભક્તિ મન વચન અને કાયાએ કરવી. અહીંયા સાચા સદગુરુ કોઈક જ હોય, વિરલા જ હોય એવા, અને એવા વિરલા સાચા સદગુરુની ભક્તિ શ્રેયસ્કર છે. હવે એમાં એમની ભક્તિ કરવી એટલે એમના કંઈ વખાણ કરવા, ગાણા ગાવા એવો અર્થ નથી. એમની ભક્તિ કરવી કે સેવા કરવી કે જે વાત કહેવામાં આવે છે, તેમાં તો આશય એવો હોય છે કે જે રીતે માર્ગ દર્શાવે છે એ માર્ગને સંમત કરવો, એ માર્ગને સ્વીકારવો અને એ માર્ગે ચાલવું, એમની આજ્ઞામાં રહેવું, એ સદગુરુની ભક્તિ છે. બાકી સદગુરુ ના ગુણોના ગીતો બનાવીને ગાઈએ કે એમના ચરણ દબાવીએ તો કાંઈ ભક્તિ થતી નથી, અને એથી કાંઈ લાભ પણ થતો નથી. ભક્તિનો અર્થ જ એ છે કે એમણે જે પ્રાપ્ત કર્યું છે એ કરુણા કરીને આપવા માંગે છે, તો એનું ભાજન આપણે થઈએ, એ સ્વીકારવા માટે આપણી એવી પાત્રતા થાય, એટલે એમના પ્રત્યે ખૂબ આદર હોય, વિનય હોય અને એમની વાતમાં પૂરેપૂરો વિશ્વાસ હોય, અને એ જે રીતે માર્ગ બતાવે એને સમજી સ્વીકારી અને એમાં આગળ વધે, એનું નામ સદગુરુની ભક્તિ. એટલે મન વચન અને કાયાએ આ જ રીતે આગળ વધાય, સદગુરુની ભક્તિ આ રીતે કરીને. આગળ કહે છે કે એક વાત સમજાય નહીં ત્યાં સુધી બીજી વાત સાંભળવી શું કામની. કેટલીક વાત એવી હોય, ગહન વાત હોય, એ સમજાઈ ના હોય અને એના અનુસંધાનમાં જ કેટલીક બીજી વાત કહેવાની હોય, એવી વખતે તો ખાસ ધ્યાન રાખવું પડે કે પહેલી વાત સમજાવીને આપણે આગળ વધી જઈએ તો મુશ્કેલી થશે, પછી આગળ શું સમજાશે. એક વાત સમજાય નહીં ત્યાં સુધી બીજી વાત સાંભળવી શું કામની. કેમ કે મોટે ભાગે તો એવો જ ક્રમ હોય કે પહેલા જે વાત કહેવામાં આવી હોય એની પછી બીજી વાત જે હોય એના અનુસંધાનમાં હોય, અથવા તો એમાં પહેલી વાતનો ખ્યાલ આવ્યો હોય તો જ સમજ પડે એવી બીજી વાત હોય. તો પહેલી વાત સમજાઈ ન હોય અને પછી આગળ વધી જઈએ તો લાભ ન થાય, એ વાત અહીંયા સમજાવી છે. એક વાત સમજાય નહીં ત્યાં સુધી બીજી વાત સાંભળવી શું કામ. અહીંયા પરમાર્થવાદની વાત છે. એક વાર સાંભળ્યું તે સમજાય નહીં ત્યાં સુધી બીજી વાર સાંભળવું નહીં, એટલે કે બીજી વાત સાંભળવી નહીં. પેલું જે સાંભળેલું હોય એને ફરી ફરી યાદ કરવું, એને ભૂલવું નહીં, અને એ સમજાઈ જાય પછી જ બીજી વાતને આગળ લેવી. કહે છે કે એક વાર જમ્યા તે પચ્યા વગર, ઉદાહરણ આપીને સમજાવ્યું છે, એક વાર જમ્યા તે પચ્યા વગર બીજું ખાવું નહીં તેની પેઠે. એટલે કે એટલો સમય વચમાં જવા દેવો પડે, પેલું જે ખાધું છે એ પચે નહીં ત્યાં સુધી બીજું ઉપરથી નાખી દઈએ તો ઠીક નહીં. હવે કહે છે કે તપ વગેરે કરવા તે કાંઈ મહાભારત વાત નથી. હવે આગળ બીજી વાત લીધી છે, બહુ મોટી વાત નથી એમ. તપ વગેરે કરવા તે કાંઈ મહાભારત વાત નથી, માટે તપ કરનારે અહંકાર કરવો નહીં. એટલે બહુ મોટી વાત નથી, કૃપાળુદેવ એમ કહે છે, માટે તપ કરનારે અહંકાર કરવો નહીં કે અમે આ તપ કર્યું, આ તપ કર્યું, આ તપ કર્યું. તપ એ નાનામાં નાનો ભાગ છે,
પછી નાનામાં નાનો ભાગ છે શેનો? એક અપેક્ષા એ કહીએ તો ચારિત્રનો. ચારિત્રમાં એવા તપ વગેરે હોય છે અને એની વધારે અહીંયા સ્પષ્ટતા કરી છે. તપ વિશે કેટલીક વાત કરી છે કે છે કે ભૂખે મરવું અને ઉપવાસ કરવા તેનું નામ તપ નથી. ઉપવાસ કરવા એનું નામ પણ તપ નહીં. એટલે ખોરાક ના લેવો, આખો દિવસ ભૂખ્યા રહેવું, તો એનું નામ તપ? તો કે ના, એ તપ ન કહેવાય. અને ગુરુદેવે તો આ સંબંધી ઘણી વાર એ સ્પષ્ટતાઓ કરી છે. એ બધા તપ ને એવા બધા વ્રત ને બધા બાળ વ્રત ને બાળ તપ છે. સમ્યક દર્શન વિના એ બધું એવું કાર્યકારી થતું નથી. શુભ ભાવ હોય તો પુણ્ય નો બંધ પડે, એથી વિશેષ કાંઈ થાય નહીં. એટલે એ વાત અહીંયા પણ લીધી છે કે ભૂખે મરવું ને ઉપવાસ કરવા. અહીંયા એમને ભૂખે મરવું શબ્દ જે પ્રયોગ કર્યો છે કૃપાળુદેવે, તો ગુરુદેવ ઘણી વાર એમ પણ કહે છે કે ઉપવાસમાં એ તો કે લાંઘણ કરવી, એમ એવો શબ્દ પ્રયોગ અહીંયા કૃપાળુદેવે ભૂખે મરવું એમ કહ્યું. એટલે ઉપવાસ કરવા તેનું નામ તપ નથી. માહિતી શુદ્ધ અંતકરણ થાય ત્યારે તપ કહેવાય. અંદરમાંથી એવો ભાવ હોય, પોતાના શુદ્ધ સ્વરૂપને પ્રગટ કરવાને માટે વર્તમાન પર્યાયમાં જે મલિનતા છે, એ મલિનતા એ કસાય ભાવરૂપ, વિકારી ભાવરૂપ, વિભાવ ભાવરૂપ જે મલિનતા જે છે, એની શુદ્ધિ ને અર્થે તપ કરવામાં આવે. એટલે માહિતી શુદ્ધ અંતકરણ થાય ત્યારે તપ કહેવાય. અંદરમાંથી એવી સ્વરૂપની દ્રષ્ટિ થઈ હોય અને પછી તેવી પર્યાયની અંદર પોતાને શુદ્ધતા ભાસે, આ કષાયો જે છે એ બંધ થઈ જાય અને પોતાના સ્વરૂપની પ્રતીતિ માટે હવે વિકલ્પો સતાવે નહીં, એવી દશા જ્યારે થાય તો તપ થયું કહેવાય. હજી તપની તો વાત વિશેષ વાત તો આગમ પ્રમાણે તો ઘણી મોટી વાત છે, કેમકે તપ તો ત્યારે જ કહેવાય સમ્યક દર્શન થયું હોય અને પોતે પોતાના સ્વરૂપમાં નિર્વિકલ્પ ધ્યાનમાં ખૂબ એકાગ્રતા કરે ત્યારે એને શુદ્ધિની ઘણી વૃદ્ધિ થાય. એ વખતે જે કર્મ હૃદયમાં આવે એ બધા નિર્જરી જાય. એની માટે તો એમ કહેવાય કે ફળ આપ્યા વિના નિર્જરી જાય. એટલે ફળ તો આપે, પણ એ ફળનું આ તપસ્વીને લક્ષ્ય જ હોય નહીં અને એ પેલા કર્મના રજકણો છૂટા પડી જાય, એટલે કર્મની નિજરા થઈ જાય એવું તપ હોય. અને એમાં તો એને આનંદનો અનુભવ હોય, એવું એ પ્રતપન હોય કે એમાં તો એમાંથી જ્યારે બહાર આવે તો વિજયી થઈને બહાર આવે, એટલે કે એ ઘણી શુદ્ધિ પ્રગટ કરી અને બહાર આવે છે. પર્યાયમાં ઘણી શુદ્ધતા થાય છે, ઘણી નિજરા થાય છે, શુદ્ધિની વૃદ્ધિ એવી નિજરા, અને સાથે કર્મ અને રજકર્મોનું છૂટા પડી જવું એમ કર્મની પણ નિજરા, તો એ તપનું ફળ છે. ખરેખર તો એવું તપ, અને એવું તપ સમ્યક દર્શન વિના તો હોય જ નહીં. અને એવા તપ મુનિઓ કરે છે અને ક્ષણમાં તો એ કેટલા બધા કર્મોની નિજરા કરી નાખતા હોય છે. અહીંયા કહે છે કે માહિતી શુદ્ધ અંતકરણ થાય ત્યારે તપ કહેવાય અને તો મોક્ષ ગતિ થાય. કેમકે એવી શુદ્ધિની વૃદ્ધિ થાય તો મુક્તિ થાય, સર્વ કર્મ રહિત થાય. પહેલા તો એ બધા કર્મ નિજરા થઈ જાય, અરિયન દશા થાય જેમાં સર્વ ઘાતી કર્મોનો ક્ષય થાય. અને પછી ઘાતી કર્મોનો ક્ષય થયા પછીથી તો કોઈ બીજો પુરુષાર્થ બાકી રહેતો નથી. પોતે પોતાના સ્વરૂપને વિશે જ ભાવ મોક્ષની દશામાં જ અરિયન પરમાત્મા બિરાજમાન હોય છે. એટલે એવી મોક્ષ ગતિ થાય. આગળ કહે છે કે બાહ્ય તપ શરીરથી થાય,
બાહ્ય તપ જે છે તે શરીરથી થાય અને અંતરંગ તપ છે એના કરતા જુદી વસ્તુ છે. અહીંયા કે છે કે તપ છ પ્રકારે, પહેલું અંતર્વૃત્તિ થાય તે તપ. જો આ બહુ સુંદર વ્યાખ્યાઓ છે, સમજવા જેવી છે. અંતર્વૃત્તિ થાય તે તપ, પોતાને એવો નિર્ણય થાય કે પોતે વર્તમાન પર્યાયથી જુદો છે, પોતાની સમીપમાં રહેલા બધા પદાર્થો અને બીજા સ્નેહી સંબંધી બધાથી પોતે જુદો, ભિન્ન ભગવાન આત્મા સ્થિતિ સમાન પૂર્ણ છે એવો નિર્ણય થાય અને એવા પોતાના સ્વરૂપને પ્રગટ કરવા માટે સક્ષમ છે એવી ભગવાનની વાતનો પૂરેપૂરો એને વિશ્વાસ હોય અને એને થાય કે પ્રભુની વાત આ વાત છે તો મારું એવું જ સ્વરૂપ છે, અને એમ કરી અને એવા નિર્ણય સહિત એ સ્વરૂપની દ્રષ્ટિ કરે, સ્વરૂપની પ્રાપ્તિનો પુરુષાર્થ કરે, તો એમ એને અંતર્વૃત્તિ થઈ કહેવાય. પછી અનુભૂતિ તો થાય પણ એમ એમ એને અંતર્વૃત્તિ થાય. તો એ તપના છ પ્રકારમાં એ પહેલું લીધું છે કૃપાળુદેવે કે અંતર્વૃત્તિ થાય તે. પછી બીજું, એક આસને કાયાને બેસાડવી તે, એટલે ચંચળતા ઓછી થાય, કાયાની ચંચળતા ઓછી થઈ જાય. અને એક આસને જયારે એ બેસ કે છે તો પછી સાથે ને સાથે એ વાણી પણ એ ન હોય, મૌન પણ હોય, અને જે વિકલ્પો જે છે એ પણ સ્વરૂપના લક્ષ્ય જ હોય. અંતર્વૃત્તિ થાય, એક આસને કાયાને બેસાડવી તે બીજું, ત્રીજું ઓછો આહાર કરવો, એટલે પછી આહારની વૃત્તિ ન હોય. જ્યારે આ પ્રવૃત્તિમાં આગળ વધી રહ્યો છે ત્યારે એને આહાર અલ્પ આહાર હોય, ઓછો આહાર હોય, અને એ પણ નિરસ આહાર કરવો અને વૃત્તિઓને ઓછી કરવી, એ ચોથી વાત છે. ઓછો આહાર અને નિરસ આહાર, આ બધા છ પ્રકારે તપ કયા છે. નિરસ આહાર કરવો અને વૃત્તિઓ ઓછી કરવી તે. પછી સંલીનતા, સંલીનતા એટલે મનની ચંચળતા ઓછી થવી, એટલે કે મન કાબુમાં રહેવું અને કષાયો ન થવા, કષાયો અતિ અલ્પ થાય, મંદ મંદ કષાય થાય, અને એ પણ તપ છે. અને એના પછી છઠ્ઠું લીધું છે આહારનો ત્યાગ, એ પણ તપ. પણ આહાર એકલો ત્યાગ, આહારનો એકલો ત્યાગ એમ નહીં, અંતર્વૃત્તિ થઈ હોય, સ્વરૂપનું લક્ષ હોય અને એવો પુરુષાર્થ થતો હોય અને એમાં એને આહાર ત્યાગ થાય, એવો ઉપવાસ થાય, તો એ બાહ્ય તપ છે. અને એ બાહ્ય તપ એને કાર્યકારી થાય છે, કેમ કે એને સ્વરૂપમાં એકાગ્રતા કરવી છે, ધ્યાનમાં પોતાના સ્વરૂપનો અનુભવ કરવો છે, સહાનુભૂતિ કરવી છે, તો એને કોઈ પણ પ્રકારનો પ્રમાદ પોષાય નહીં. ખોરાક લેવામાં આવે અને ભરપેટ ખોરાક લેવામાં આવે તો ખૂબ પ્રમાદ થાય, આળસ આવે, અને એવા ભારે ખોરાક ખાધા હોય અને પછી કહીએ કે ચાલો ધ્યાનમાં બેસવાનું છે તો બગાસા આવતા હોય, ઊંઘ આવતી હોય, એને શું ધ્યાન કરવાનો છે. એટલે જે જ્ઞાની ધર્માત્મા છે એને આહાર ઓછો હોય અને એ આહાર પણ એવો હોય, નિરસ હોય, એટલે જેને કારણે વૃત્તિઓ જે છે એ સંક્ષેપાઈ જાય છે, ત્રીજી રીતે મુક્ષીઓ સંક્ષેપાઈ જાય છે. મન ઉપર પૂરતો કાબુ હોય, મન વાણી અને કાયા એ ત્રણની ગુપ્તી થશે ત્યારે એને સહાનુભૂતિ થશે ને, એ નિર્વિકલ્પ દશામાં આત્માનો અનુભવ થશે ને. એટલે આ બધી વસ્તુઓ જે છે એ એક પ્રકારે તપને માટે કહી છે. ફરીથી વાંચીએ, બધી જુદી જુદી કહી છે એમ નથી, એને એક પછી એક એમ ક્રમમાં થાય એમ નથી લીધું, આ છ પ્રકારે એમ લીધું છે. અંતર્વૃત્તિ થાય તે પણ એક તપ કહેવાય, એક આસને ગાયાને બેસાડવી એટલે એવી સ્થિરતા કરવી અને મૌન રહેવું વગેરે એ પણ એક પ્રકારે તપ છે, ઓછો આહાર કરવો, નિરસ આહાર કરવો અને વૃત્તિઓ ઓછી કરવી, સંલીનતા એટલે મન ઉપરનો કાબુ અને કષાયોની ખૂબ મંદતા, એ પણ તપ, અને આહારનો ત્યાગ, એ પણ તપ. તો આ બધી વસ્તુઓ જે છે એને જે પોતે
પોતાના પ્રયોગ સાથે જોડી દે છે એને ખૂબ લાભ થાય એ વાત છે. એટલે એને સહાનુભૂતિનો પુરુષાર્થ જે કરે છે એને આ બધી વાત જે છે એ ખ્યાલમાં રાખવા જેવી છે. એમાંથી જે એનાથી જેટલું બની શકે એટલું પોતાના પૂરેપૂરા બળથી પોતાનું બધું વીર્ય એમાં ઉલસાવીને એને કરવું જોઈએ. હવે અહીંયા કહે છે કે આ ઉપવાસની વાત આવી એટલે કહે છે કે તિથિને અર્થે ઉપવાસ કરવાના નથી. આ તિથિ છે એટલે ઉપવાસ, તિથિને અર્થે ઉપવાસ કરવાના નથી પણ આત્માને અર્થે ઉપવાસ કરવાના છે. અને ઉપવાસની વ્યાખ્યા તો પૂજ્ય ગુરુદેવ કરે છે, ઉપરમાં વાસ તે ઉપવાસ, પોતાનો વાસ ઉપરમાં વાસ. એટલે આજે વારંવાર વિભાવ ભાવરૂપ થાય છે અને કષાય ભાવરૂપ પરિણમે છે અને જે ઔદૈહિક ભાવે જે થાય છે એ બધો એ નીચો વાસ છે. એનાથી ઉપર એટલે સ્વરૂપનું લક્ષ્ય જ રહ્યા કરે અને એની જ શ્રદ્ધા રહ્યા કરે અને એનો જ પુરુષાર્થ એ ઉપરમાં વાસ છે. હવે તપની વાત લે છે અહીંયા કે 12 પ્રકારે તપ કહ્યું છે, તેમાં આહાર ન કરવો તે તપ જીહા ઇન્દ્રિય વશ કરવાનો ઉપાય જાણીને કહ્યો છે. જીભના ચટાકા છે ને, જીભ એ રસેન્દ્રિય છે ને, એને વશ કરવી જરૂરી છે. એને વશ કરવાનો ઉપાય જે છે એમાં એ આ જે 12 પ્રકારના તપ કયા છે એમાં 6 પ્રકારના બાહ્ય તપ છે અને 6 પ્રકારના અંતન તપ જે છે. તો એમાં જે આહાર ન કરવો એવું જે બાહ્ય તપ જે છે એ પછી ઉપવાસ રૂપે હોય કે બીજી રીતે હોય, તો એ બધા જે તપ જે છે ને એમાં એ રસેન્દ્રિયને વશ કરવાનો એમાં આશય છે. એટલે જીવા ઇન્દ્રિય વશ કરવાનો ઉપાય જાણીને એ કહ્યો છે આહાર ન કરવો એમ. જીવા ઇન્દ્રિય વશ કરી તો બધી ઇન્દ્રિયો વશ થવાનું નિમિત્ત છે, એટલે બીજી ઇન્દ્રિયો વશ સહેલાઈથી થઈ જાય છે. પાંચે ઇન્દ્રિયોને વશ કરશે તો એને વિકલ્પો ઘટશે, વિકલ્પો નહીં થાય, 12માં પછી કોઈ રસ નહીં પડે અને એ અંતર તરફ વળશે, સ્વરૂપ તરફ વળશે. હવે આ જયારે વાત નીકળી છે 12 પ્રકારે તપની તો આપણે એ પણ જરા લઈ લઈએ સાથે. છ પ્રકારના બાહ્ય તપ હોય છે અને 6 પ્રકારના અભ્યંતર તપ કહેવાય છે અથવા તો અંતરંગ તપ. તો બાહ્ય તપ જે છે એમાં અણસન એટલે ઉપવાસ કરીએ છીએ તે અવમોજર્ય એટલે ભૂખ કરતા ઓછું ખાવું અને અણોદરી તપ પણ કહેવામાં આવે છે. વૃત્તિ પરિસંખ્યાન, આ વૃત્તિ પરિસંખ્યાનની અંદર માત્ર એમ નહીં કે એકલી રસેન્દ્રિય માટેનું પણ બધી બધા પ્રકારની જે ઇન્દ્રિયોના વિષયોની જે વૃત્તિ છે એનું પરિસંખ્યાન, એટલે એમાં આ રસેન્દ્રિયનું પણ એમાં પરિસંખ્યાન આવી જાય, વૃત્તિઓને સમેટવી ઘટાડી દેવી. રસ પરિત્યાગ, આંબેલ વગેરે જે કરવામાં આવે છે અથવા તો એક જ જાતનો પદાર્થ ખાવો કે એ અમુક પ્રકારના રસ આ દૂધ દહીં ઘી વગેરેનો ત્યાગ, મીઠાશ વગેરેનો એ બધો રસ પરિત્યાગ. એટલે આ જે 4 જે છે એ તો મુખ્યત્વે રસેન્દ્રિય સાથે સંકળાયેલા છે અને એ પછી બીજા 2 છે તે વિવિક્ત સયાસન, આપણે આરામથી બેઠા બેઠા આપણે લાંબા પગ કરી અને સ્વાધ્યાય કરી એમ ન હોય. એટલે સયા અને આસન બંને બંને માટે થઈ અને એટલો વિનયપૂર્વકનું હોવું જોઈએ અને એમાં જે પોતાને જે સુખ સાતા રહે એ વાત ન હોય, એના સ્થાને જે તપસ્વીને યોગ્ય હોય એવા સૈયા અને એવા આસન હોય, ખાસ કરીને પૌષધ વખતે તો ખાસ હોય. અને એના પછી છે તે કાયા ક્લેશ. હવે કાયા ક્લેશનો અર્થ એ ઘણા જુદો કરતા હોય છે, કાયાને કષ્ટ આપવું, ના એ કાયા ક્લેશ નથી, કાયાને કષ્ટ આપવું એ કાયા ક્લેશ નથી કહેવાતો. એમાં તો કાયા પ્રત્યે દ્વેષનો ભાવ આવ્યો અને જૈન દર્શનની અંદર તો કોઈ પ્રત્યે દ્વેષનો ભાવ હોય જ નહીં, અણગમો તો હોય જ નહીં, અરતિ તો હોય નહીં.
એટલે કાયા ક્લેશનો અર્થ એ થાય છે કે કાયા માટે થઈ અને જે કંઈ કરવામાં આવે છે, કાયાના પોષણ માટે થઈને જે જે કંઈ કરવામાં આવે છે, એની જે સભાનતા છે ને, એને સભાનતાને દૂર કરવી, કાયાને ટકાવી રાખવા માટે ખોરાક લેવો જરૂરી છે, પોષક ખોરાક લેવો જોઈએ, આ તે બધી વાત એ ન હોય, એવી વાત નથી. એવી વાતને અંતરમાંથી બિલકુલ કાઢી નાખવી. કેટલાકના મનમાં એમ છે કે શરીરને પોષીશું તો ધર્મ કરી શકીશું ને, ના, એમ વાત નથી. કાયા ક્લેશનો અર્થ જ એ છે કે એ પ્રકારે કાયા તરફનું લક્ષ હોય જ નહીં. કાયાનું તો જે થવા આવ્યું છે તે જ થઈને રહેવાનું છે, એને માટેના વિચારો, એને માટે કંઈ કરવાનો વિકલ્પ હોય જ નહીં. એટલે પછી એને શણગારવીને, ધોળાવીને, નવડાવીને, એની ઉપર તેલ માલિશ કરવો ને આ બધું, એ બધું હોય જ નહીં. અને એને કારણે કાયા, જો તમે મુનિઓની કાયા તડકામાં વિહાર કરતા હોય, આ બધું કરતા હોય, ત્યારે એ કાયા કેવી કાળી થઈ જાય, કેટલી વખત કૃશ થઈ જાય, આ બધું જોઈએ છીએ આપણે, તો એ કાયા ક્લેશ છે. અને એ પછીથી આ બાહ્ય તપ છ પ્રકારના, અને છ પ્રકારના અભ્યંતર તપ હોય છે. અભ્યંતર તપ છ પ્રકારના છે, આપણે વિસ્તાર નહીં કરીએ. પ્રાયશ્ચિત, વિનય, કેમકે પ્રાયશ્ચિતમાં પાછા એના ભેદ પડે છે. વિનય, ગમે તેના પ્રત્યે વિનય ન હોય, વિનય એક તપ કહેવામાં આવ્યું છે, તો એ સાચા જ્ઞાની, ધર્માત્મા, મુનિ એ બધા તરફનો એનો વિનયનો જે ભાવ છે, દેવ, ગુરુ, શાસ્ત્ર બધા તરફનો વિનયનો ભાવ છે, એવો હોવો જ જોઈએ. બીજા સમ્યક દ્રષ્ટિ પ્રત્યેનો પણ એ રીતે. વયાવૃત, વયાવૃતની અંદર સામાન્ય રીતે એવા જ્ઞાની પુરુષ એટલે કે એવા મુનિ વગેરે જે છે, એવા આચાર્ય ભગવાન, ઉપાધ્યાય ભગવાન વગેરે, તો એમની વયાવૃત એવા વૃદ્ધ હોય કે કોઈક રીતે એમને શારીરિક રીતે કંઈક, અથવા તો વયાવૃતમાં તો એમના ઉપકરણ વગેરે ઉપાડી લેવા, કે એ બધું વયાવૃતમાં આવે છે. એટલે એવું એમના પ્રત્યે હોભાવ હોય એટલે સહજ રીતે કરવામાં આવતું હોય છે. વિસર્ગ, વિસર્ગમાં ખરેખર તો વિસર્ગનો અર્થ થાય છે એક પ્રકારે કાયોત્સર્ગ છે, એ જ વિસર્ગ છે. કાયોત્સર્ગમાં એ અભ્યંતર આખી વાત છે. વયાવૃતની અંદર પણ ભાવ, અંદરમાં એના પ્રત્યે, એમના પ્રત્યેના ભાવ જે અહોભાવ જે છે, માટે એ વયાવૃત ને અભ્યંતર તપમાં લેવામાં આવ્યું છે. સ્વાધ્યાય અને ધ્યાન આ છ પ્રકારે અભ્યંતર તપ હોય છે. તો અહીંયા આપણે એ 12 તપ, 12 પ્રકારના તપની વાત અહીંયા આવી. 12 પ્રકારે તપ કહ્યું છે, અને એમાં આહાર ન કરવા સંબંધી, આહાર સંબંધીના તપ જે કહ્યા છે બધા, એ તેને માટે છે. તો કે જીવા ઇન્દ્રિય વશ કરવાનો ઉપાય જાણીને કહેવામાં આવ્યા છે. જીવા ઇન્દ્રિય વશ કરી તો બધી ઇન્દ્રિયો વશ થવાનો નિમિત્ત છે. હવે આગળ કહે છે કે ઉપવાસ કરો તેની વાત બહાર ન કરો. કેમ કે તમે એની વાત બહાર કરો છો, એનો અર્થ એમ છે કે તમને અંદરમાં થોડોક અંદર માન કસાય પોસાઈ રહ્યો છે કે મેં ઉપવાસ કર્યો, મેં ઉપવાસ કર્યો. એટલે કે છે કે ઉપવાસ કરો તેની વાત બહાર ના કરો. આગળ બીજી વાત પણ લીધી છે, બીજાની નિંદા ના કરો, ક્રોધ ના કરો. જો આવા દોષો ઘટે તો મોટો લાભ થાય. ઉપવાસ કરી અને પાછા બીજાની નિંદા કરીએ એ કેમ ચાલે, અને ક્રોધ કરીએ ઉપવાસ કરીને તો એ કેમ ચાલે, એ તો હોય જ નહીં. ઉપવાસ કર્યો છે શેને માટે? બાહ્યમાં ઉપવાસ છે એ વખતે સમજ છે કે આને લીધે થઈ અને મને સ્વાધ્યાય વગેરે, ધ્યાન વગેરે જે છે એ વધારે સરળતાપૂર્વક થશે. એટલા માટે પોતાની જેટલી શક્તિ છે એ પ્રમાણે બાહ્ય તપ કરવામાં આવે. પોતાની શક્તિ ન હોય અને ઉપવાસ કરે તો પછી એ રોજનો નિત્યક્રમ જે છે એના સ્વાધ્યાયનો, ધ્યાનનો, આ બધું પણ પછી ચૂકી જાય, એનું ધ્યાન પણ ન રહે. પોતાની જે પ્રમાણે શક્તિ હોય બાહ્યમાં એવા એને બાહ્ય તપ કરવા જોઈએ. એની શક્તિ નથી ઉપવાસની તો એકાસણું કરે. એકાસણાની પણ એનામાં શક્તિ નથી તો કંઈક કોઈક ખાદ્ય પદાર્થ વગેરેનો એનો ત્યાગ કરે. જેના પ્રત્યે એને વધારે વિશેષ રુચિ રહે છે
એવા ખાદ્ય પદાર્થનો ત્યાગ કરે, રસ ત્યાગ. એટલે એ અનેક રીતે એ વસ્તુ થઈ શકે છે, પણ એનો આશય શું છે? આશય તો એ પાછળનો એ છે કે પોતાને વધારે સારી રીતે ધર્મ ધ્યાન આરાધના કરવી છે, પોતાને ધ્યાનમાં પોતાના સ્વરૂપની પ્રાપ્તિ માટે થઈ, અને આ બધી વસ્તુ કરવાથી એની એકાગ્રતા વધે છે, વિકલ્પો ઘટે છે. એટલા માટે આ બધું છે, બાહ્ય તપનું બહુ મહત્વ છે. અને સાથે ને સાથે એવા બાહ્ય તપ જે કરે છે એને જ્યારે શરીરમાં કોઈ રોગ આવી પડે કે શરીરમાં કોઈ તકલીફ આવી પડે કે એવી કઈ દશા હોય તો ત્યારે એ પોતાના નિત્યક્રમને, ધર્મ ધ્યાનના જે કઈ કર્મ ક્રમ છે એ બધાને એ છોડી નથી દેતો, કેમ કે એ એનાથી ટેવાયેલો છે. કાંઈ પણ તકલીફ થાય, નાની મોટી તકલીફ થાય, તો એ સહી શકે છે. જે તપ કરે છે એને એટલી સહનશીલતા હોય છે, જે એવું કાંઈ પણ નથી કરતો એને જરાક મામૂલી પણ કાંઈ એવી તકલીફ વગેરે આવી જાય તો એ પહેલામાં પહેલું, સૌથી પહેલું તો શું છોડી દેવાનું છે? સ્વાધ્યાય આજે નહીં થાય, આજે માથું દુખે છે, સ્વાધ્યાય નહીં થાય. આવી વાત, આજે આમ છે તો નહીં થાય, આજે પેટમાં ગરબડ જે છે તો હવે આજે ધ્યાન વગેરે નહીં થાય. એટલે આ બાહ્ય તપનો એક બીજો લાભ છે કે જે બાહ્ય તપ કરી શકે છે, સારી રીતે કરે છે, તો એ પોતાની જાતને પ્રિપેર્ડ કરે છે. એ રીતે પ્રિપેર્ડ કરે છે કે જ્યારે પોતાને શરીરમાં અનુકૂળતાઓ નહીં હોય ત્યારે પણ એ પોતે ધર્મને ચૂકશે નહીં, પોતાના નિત્યક્રમને ચૂકશે નહીં. તો એ રીતે પણ એ તપ પોતાને ઉપયોગી થાય છે. પણ આવા તપ વખતે પછી આ બીજાની નિંદા અને કુથલી કરવામાં આવે, અને પછી એ વખતે છાપા વાંચવામાં આવે, અને બધી વિકથાઓ બધી જે છે એ માંડીએ, અને એ બધું ન હોય, એમાંનું કાંઈ ન હોવું જોઈએ. ક્રોધ ના કરો, બીજાની નિંદા ના કરો. જો આવા દોષો ઘટે તો મોટો લાભ થાય, નહીંતર તો કોઈ તપનો લાભ રહેતો નથી. તપ આદિ આત્માને અર્થે કરવાના છે. જો ફરીથી કહ્યું, તપ આદિ આત્માને અર્થે કરવાના છે. પહેલા કહ્યું કે તિથિને અર્થે નહીં, પરંતુ આત્માને અર્થે કરવાના છે, એમ જ છે. લોકોને દેખાડવા અર્થે કરવાના નથી. કસાય ઘટે તેને તપ કહ્યું છે. લૌકિક દ્રષ્ટિ ભૂલી જવી, હવે બીજી વાત સાથે લીધી છે કે લૌકિક દ્રષ્ટિ ભૂલી જવી. લોકો તો જે કુળમાં જન્મે છે તે કુળના ધર્મને માને છે અને ત્યાં જાય છે, પણ તે તો નામ માત્ર ધર્મ કહેવાય, પણ મુમુક્ષુએ તેમ કરવું નહીં. આ મોટી વાત છે, બહુ ઓછા લોકો આ કરી શકે છે. પોતે જ્યાં જન્મ્યા છે અને નાનપણથી જે કેટલીક વાતો શીખ્યા છે એમાં ખરેખર કાંઈ ધર્મની વાત છે જ નહીં, એ બધી લૌકિક વાત છે, લૌકિક રીતે ધર્મ, તો એ વાતને પકડીને બેઠા છે. એને એને છોડવાની હિંમત નથી કરી શકતા, છોડવાની હિંમત નથી કરી શકતા. કુળ ધર્મ, કુળ ધર્મ, કુળ દેવતાને, કુળ દેવીને, એ જ રીતે બીજી પણ કેટલી બધી લૌકિક માન્યતાઓ વગેરે, અમુક જગ્યાએ છીડા છીડી છોડવા જવું ને, અમુક જગ્યાએ આમ કરવું ને, એ બધી એમાંની કોઈ વસ્તુને પોતે છોડી નથી શકતા. એક પ્રસંગ મને યાદ છે, એમાં એ ભાઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયેલા, પણ એમના કુટુંબમાં, કુળમાં એવો કંઈક રિવાજ કે લગ્નના દિવસે એ માથું મુંડાવીને પછી ચોરીમાં બેસે. તો એ ભાઈ એ માથું મુંડાવીને ચોરીમાં બેસા, એટલે એમના પિતાશ્રીએ યાદ કરાવ્યું કે ભાઈ આપણે તો આવું હોય છે. હવે આવી લૌકિક માન્યતાઓ આપણને ઘણી વાર તો કેટલી બધી મૂર્ખાઈ લાગે, કેટલી ઘણા પ્રકારે મૂર્ખીમાં. કોક જ્યોતિષીએ કહી દીધું હોય કે ભાઈ આને તો જેમ લગ્ન બે છે, બે વખત લગ્ન થવાના છે, તો એને થાય કે આ તો પછી પહેલું લગ્ન જે જેની સાથે, જે કન્યા સાથે રાખ્યું છે તો એ તો તૂટશે, તો પછી એને કોકની સાથે, ભેંસ સાથે પરણાવવામાં આવે ને એવું બધી વિધિ કરે. એટલે પછી એ લગ્ન તૂટ્યું, એટલે પહેલું લગ્ન તૂટી ગયું, હવે આ બરાબર આ કન્યા સાથે લગ્ન તૂટશે નહીં. આવી બધી માન્યતાઓ, અનેક પ્રકારે બધી લૌકિક માન્યતાઓ છે, અને એ લૌકિક માન્યતાઓને ઘણું ભણ્યા હોય, બધું હોય, તો એ છોડી નથી શકતા. અનેક પ્રકાર, એના તો કઈ વાત ના પૂછો, એટલા પ્રકારો છે. અને કુળ ધર્મને તો ધર્મ માને પાછા, કુળ દેવતા અને કુળ દેવીને
ઋતુમાં ચાલતું હોય ને, નિવેદ ચાલતા હોય, અમુક દિવસે અમારે નૈવેદ હોય ને, એ જ પછી ખાવાનું ને, આમ જ ને તેમ જ ને. એ કઈ ધર્મ નથી, એ નામ માત્ર છે. પણ મુમુક્ષુ એ તેમ કરવું નહીં, મૂળ વાત તો આ છે. સાચા મુમુક્ષુ એ હિંમતપૂર્વક એમાંથી બહાર નીકળી જવું, અને બહાર નીકળવું અને પોતાના જે વડીલો છે એને પણ સાચો ધર્મ જે છે એના શાસ્ત્ર વાંચન દ્વારા સાચી સમજ આપવી અને સમજાવવું કે આ રીતે ધર્મ શાસ્ત્રની અંદર વાત કરવામાં આવી છે, તો મૂળ વાત આ છે. હવે આ બધી ખોટી માન્યતાઓને આપણે છોડવી જોઈએ, ઝઘડો કરવાની વાત નથી, પણ એમને સમજાવવું જોઈએ. ઘણી વાર આ મોટો પ્રશ્ન હોય છે. તો પણ મુમુક્ષુ એ તેમ કરવું નહીં, આ લૌકિક માન્યતા અને કુળ ધર્મ વગેરેને અનુસરવું નહીં. આગળ કહે છે કે સૌ સામાયિક કરે છે અને કહે છે કે જ્ઞાની સ્વીકારે તે ખરું, ધમકી દસે કે નહીં તે પણ જ્ઞાની સ્વીકારે તે ખરું. જ્ઞાની સામાયિક કરે પોતે અને પછી કે જ્ઞાની સ્વીકારે તો ખરું એમ. તો ભાઈ તું શું કરતો હતો, સાચી સામાયિક કર ને. અને પછી બીજી પણ વાત છે કે શંકિત હશે કે નહીં પોતે પોતાને એમ પાછા માને કે અમને શંકિત છે. તો પછી કહે છે કે પણ જ્ઞાની સ્વીકારે તે ખરું. તો કૃપાળુ દેવ કહે છે કે પણ જ્ઞાની સ્વીકારે શું, અજ્ઞાની સ્વીકારે એવું તમારું સામાયિક વ્રત અને શંકિત છે, એમાં જ્ઞાની શું સ્વીકારે. આ ચીલા ચાલુ બધા જે કર્યા કરે છે ને સામાયિક વગેરે, એના પાઠ હોય એ બોલી જાય અને પછી ઘડિયાળ સામું જોતા હોય, 48 મિનિટ થાય એટલે ઉઠે, સમાજ પાળી જાય. અને એમાં કઈક કોઈક વળી એવા હળુકર્મી હોય તો એ માળા ગણતા હોય કે કોઈ શાસ્ત્ર વાંચન કરતા એવું પણ કરતા હોય છે. બાકી તો કઈક સ્તવન વગેરે બોલતા હોય ને એ ચોપડીમાંથી, એવું જ હોય. કોઈ શાસ્ત્ર લઈને બેઠા હોય એવું તો હોતું નથી, બહુ ઓછા ને શાસ્ત્ર અભ્યાસ હોય ને, શાસ્ત્ર અભ્યાસ કરતા આવડવું જોઈએ ને. શાસ્ત્ર અભ્યાસ પૂર્વે કરેલો હોય અને એ લઈને બેસે તો બરાબર છે. સામાયિકમાં સમતા ભાવપૂર્વક બેસવું, મૂળ તો એ જ કરવાનું છે. એટલે ખરેખર તો આખો વખત સ્વરૂપનો વિચારણા રહે એ રીતે, અને કૌશક જે કરે છે તો એ કૌશક સતત રહેવો જોઈએ. સામાયિકની અંદર સામ્ય ભાવ મુખ્ય છે. તો સામ્ય ભાવમાં ખરેખર સર્વોત્કૃષ્ટ સામ્ય ભાવ તો એ છે કે પોતાના સ્વરૂપનું લક્ષ્ય જરાય એક ક્ષણ માટે પણ છૂટે નહીં, તો એ સાચું સામાયિક છે. કૌશક કરે છે તો કૌશક વખતે પણ માત્ર એ પાઠ બોલે છે, પણ એમાં આત્માનું લક્ષ્ય નથી થતું. એટલે આપણે જ્યારે ભાવ પ્રતિક્રમણ કરીએ છીએ ત્યારે જરાક એનો અંશ લઈએ છીએ, તો એમાં એ વાત છે કે પોતાના સ્વરૂપ તરફ પોતે દ્રષ્ટિ કરી અને રહેવું, એટલે ધ્યાન કરવું જોઈએ. અને જેટલું થઈ શકે એટલું ધ્યાન કરવું જોઈએ. સામાયિકમાં સર્વશ્રેષ્ઠ વસ્તુ એ છે, ધ્યાન વિશેષ નથી થતું તો પછી પદસ ધ્યાન કરવાનું. માળા લઈને માત્ર ગણે માળા ગણે એમ નહીં, પણ એ વખતે સાથે એમાં પદસ ધ્યાન થવું જોઈએ. સિદ્ધ ભગવાન એ માળા ગણે છે તો એ વખતે સિદ્ધ ભગવાનને નમસ્કાર કરે છે તો એમ અંતરમાં થાય કે એવું જ મારું સ્વરૂપ છે, શુદ્ધ છું શુદ્ધ છું, એવો પ્રતિસાદ મને સાંભળે છે એમ, એવું પદસ્થ ધ્યાન વગેરે થવું જોઈએ. એટલે એમ સામાયિક થાય તો એવું સામાયિક કરવું જોઈએ. ધારો કે વિધિપૂર્વક પાઠ બોલતો નથી અને માત્ર નવકાર મંત્ર બોલી અને પ્રભુ પાસે એવી આજ્ઞા લઈ અને બેસી જાય છે તો એમાં કઈ વાંધો નથી, અને આ જ કાર્ય કરે છે તો એનું એ સામાયિક જ છે. ગુજરાતીમાં કેટલીક વાત અંતરમાં ભાવ આવ્યા છે તો બોલે છે, નૌકાર મંત્ર બોલે તીખું તો હિરિયાભાઈ, આ બધા પાઠ બધા પાઠ ના આવડતા હોય, પાઠશાળામાં ભણ્યો ન હોય, નાનપણમાં શીખ્યો ન હોય, અત્યારે વર્તમાનમાં શીખવાનો પ્રયત્ન કરે, પણ શીખે તો એના અર્થ રહી જ શીખવું જોઈએ. એટલે ના આવડતું હોય તો પણ જે ભાવ જે છે સામાયિકનો છે, સામ્ય ભાવ, એ નમસ્કાર મંત્ર બોલી અને પ્રભુની આજ્ઞા લઈ અને બધાને એવી રીતે નમસ્કાર કરીને, નવકાર મંત્રની અંદર પાંચ પરમેષ્ટિ છે, એ પાંચ પરમેષ્ટિને પોતે નમસ્કાર કરી અને મનમાં નિર્ણય કરી ધારી અને બેસે છે ધારણા કરીને, અને જે ધ્યાનનો એવો પ્રયત્ન પુરુષાર્થ કરે છે, અને એમાં કૌશક પણ કરી શકે, એવું નથી કૌશક ના કરી શકે. અને છેવટે પછી જે રીતે આજ્ઞા લઈ
પ્રભુની આજ્ઞાએ બેઠો તો એ જ રીતે પછી પ્રભુની આજ્ઞા એ પોતે પાછો એ પૂરું કરે છે. તો પણ એ સામાયિક કહેવાય, તો પણ એ સામાયિક કહેવાય, કેમ કે સામાયિકમાં કરવાનું શું છે એ સમજીએ તો આપણને ખ્યાલ આવે. તો અહીંયા તો વાત એ ચાલી રહી છે, કૃપાળુદેવ એમ કહે છે કે અજ્ઞાની સ્વીકારે તેવું તમારું સામાયિક વ્રત અને સંકિત છે, અર્થાત વાસ્તવિક સામાયિક વ્રત અને સંકિત તમારા નથી. વાસ્તવિક સામાયિક વ્રત અને એવું વ્રત લીધું હોય એટલે રોજ કરવા માટે એવું, પણ વ્રત ન લીધું હોય તો પણ એ સામાયિક કરે, યમ ન હોય એટલે કે જીવન પર્યંત એવી જાતનું ન લીધું હોય, નિયમથી કરે જ્યારે પણ કરે ત્યારે. તો કહે છે કે અર્થાત વાસ્તવિક સામાયિક વ્રત અને સંકિત તમારા નથી. તો એ વાતને બરાબર સમજવી જોઈએ કે વાસ્તવિક સામાયિક મારે તો કરવું છે, અને સમ્યક્ત્વની વાત કીધી છે તો સમ્યક્ત્વ જેને હોય એને પોતાને જ ખબર પડે. જ્યારે એને પૂછવાનો વિકલ્પ આવે કે મારું સંકિત બરાબર છે, તો સમજવાનું કે સંકિત ક્યાં છે, સંકિત હોય જ નહીં. હવે એની વિશે વાત થોડી કરે છે અહીંયા કે પછી કે મન વચન અને કાયા વ્યવહાર ક્ષમતામાં સ્થિર રહે તે સંકિત નહીં. શું કહે છે? મન વચન અને કાયા વ્યવહાર ક્ષમતામાં સ્થિર રહે તે સંકિત નહીં. સ્થિર તો રહે છે પણ ક્યાં રહે છે? વ્યવહાર ક્ષમતામાં, એટલે શાંતિથી બેઠો છે મૌન ધારી અને સ્થિર કાયા રાખી અને બેસે છે, એવું વ્યવહાર ક્ષમતા હોય. પણ મનમાં વિકલ્પો તો ચાલવાના જ છે ને. તો કહે છે કે મન વચન અને કાયા વ્યવહાર ક્ષમતામાં સ્થિર રહે તે સંકિત નહીં. જેમ ઊંઘમાં સ્થિર યોગ માલુમ પડે છે છતાં તે વસ્તુ સ્થિર નથી, અને તેટલા માટે તે ક્ષમતા પણ નથી. અહીંયા ક્ષમતા અને સંકિત બેની વાત લીધી છે. જરાક આગળ પાછળ થયું છે એમનું, અંબાલાલભાઈનું લખવામાં કઈક રીતે. શું કે છે સંકિતની વાત માટે? સંકિત તો આત્મદર્શન છે, પોતાના સ્વરૂપની અનુભૂતિ જે છે એ નિશ્ચયથી સંકિત છે. અને એવું સંકિત હોય એને સામ્ય ભાવ હોય, સ્થિરતા હોય, અને એને જ સાચું સામાયિક હોય. આ મહત્વની વાત છે. તો એવું સમ્યક તો હોય જ નહીં, અને પછી આમ સ્થિરતા રાખીને બેસે કાંઈ પણ ક્રિયા કરે તો એ સાચું સામાયિક હોતું નથી, એમ અહીંયા તો કેવું છે. મન વચન અને કાયા વ્યવહાર ક્ષમતામાં સ્થિર રહે તે સંકિત નહીં. સંકિત હોય, સંકિત હોય એને તો જયારે સામાયિક કરે છે તો એની તો દ્રષ્ટિ સ્વરૂપ તરફ જ રહે છે, એને તો વિશેષ સ્વરૂપમાં એકાગ્રતા થાય છે, અને એમાં તો એ આગળ વધે છે તો સ્વરૂપમાં લીનતા પણ કરે. દ્રષ્ટિના સામાયિક તો એવા હોય તો એ સાચું સંકિત છે. એને અહીંયા ઉદાહરણ લઈને વાત સમજાવી છે કે જેમ ઊંઘમાં સ્થિર યોગ માલુમ પડે છે છતાં તે વસ્તુ તો સ્થિર નથી. શાંતિથી કોઈ ઊંઘતો હોય તો આપણને લાગે કે બરાબર છે, સ્થિર યોગ છે, મન વાણી કાયાના સ્થિર યોગ છે ને, મન વાણીને કાયાને એમ લાગે, પણ હવે એ સ્થિર યોગ નથી, વસ્તુ તો સ્થિર નથી. એને ક્યાં આત્માનું ભાન છે? એને તો નિંદ્રા કર્મનો ઉદય જે છે એની સાથે જોડાણ થયું છે ને, એમ એ તો નિંદ્રામાં છે. કર્મ છે ને દર્શન મોહનીય કર્મ, જ્ઞાનાવરણીય કર્મ, રસનાવરણીય કર્મ અને અંતરાય કર્મ, એવા ચાર ઘાતી કર્મ છે ને. તો એમાં જ્ઞાનાવરણીય કર્મ છે એવી રીતે દર્શનાવરણીય કર્મ છે, અને દર્શનાવરણીય કર્મની પ્રકૃતિઓ છે નવ, તેમાં એવી નિંદ્રાની પ્રકૃતિ હોય છે. તો એ નિંદ્રા કર્મની પ્રકૃતિના ઉદયને કારણે જીવને નિંદ્રા હોય એટલે એને ભાન ન હોય. એમાં નિંદ્રા નિંદ્રા એટલે વધારે ઊંઘ, ઊંડી ઊંઘ આવી ગઈ હોય,
એવી કર્મી પ્રકૃતિના ઉદયને વશ થઈ અને એને નિંદ્રા હોય છે. એટલે પ્રચલા હોય, પ્રચલા પ્રચલા હોય, સાત ગૃદ્ધિ હોય, તો એ પ્રકૃતિનો ઉદય હોય ઊંઘમાં. એટલે સ્થિર તો લાગે, પણ હવે એમાં એ પ્રકૃતિનો ઉદય એટલે એને ભાન ક્યાં છે? જ્યારે જીવને પોતાના આત્માનું ભાન સહેજ પણ છૂટે નહીં, એ દશા જે છે એ સંકિતની દશા છે. ભલે ને ઉપયોગ બહાર હોય ત્યારે પણ સ્વરૂપનું લક્ષ જેને છૂટતું નથી એ સમ્યક દ્રષ્ટિ હોય છે. આને તો પોતાનું ભાન જ નથી. ઊંઘમાં છે એટલે ક્યાં ભાન છે? એ ક્યાં આત્મામાં છે? એટલે કે છે કે જેમ ઊંઘમાં સ્થિર યોગ માલુમ પડે છે, છતાં તે વસ્તુ તો સ્થિર નથી અને તેટલા માટે તે સમતા પણ નથી. મન વચન કાયા 14મા ગુણ સ્થાનક સુધી હોય, મન તો કાર્ય કર્યા વગર બેસતું જ નથી. હવે અહીંયા વાત લીધી છે, મન વચન અને કાયા છે 14મા ગુણ સ્થાન સુધી હોય, અને એમાં એટલે એના યોગ છે. તે 13મા ગુણ સ્થાને પણ યોગ તો છે, પણ એ યોગ પૂર્વક એમનું પ્રવર્તન નથી. એ પોતે પોતાના સ્વરૂપમાંથી આવતા શાંતિ આનંદનો અનુભવ કરે છે ભાવ મોક્ષની દશામાં 13મા ગુણ સ્થાને. અને 14મા ગુણ સ્થાને આ બધું છે, પણ પછી એ યોગ રહેતો નથી. યોગ રહેતો નથી, 14મા ગુણ સ્થાને યોગ જાય છે. એટલે 14મા ગુણ સ્થાન સુધી મન વચન અને કાયા છે એમ કહેવાય. અને એટલા માટે જે 13મા ગુણ સ્થાને યોગ છે, અને યોગ છે તો કર્મનો બંધ પડે છે સાતા વેદીની કર્મ, પણ એમાં કસાય નથી ને, એટલે સ્થિતિ અને અનુભાગ બંધ પડતા નથી. એટલે સ્થિતિ એક સમયની જ પડે, પુણ્ય પ્રકૃતિનો બંધ સાતા વેદનીય ન પડે, પણ એક સમયનો પડે અને બીજા સમયે તો એ ખરી જાય, ભોગવાઈ જાય. એ 13મા ગુણ સ્થાને હોય. એટલે 14મા ગુણ સ્થાન સુધી મન વચન અને કાયાના યોગ છે એમ કહેવામાં આવે છે. હવે આગળ વાત બીજી મનની લીધી છે કે મન તો કાર્ય કર્યા વગર બેસતું જ નથી. મન તો કાર્ય કર્યા વગર બેસતું જ નથી, એટલે મનની અંદર તો વિકલ્પ આવ્યા જ કરે છે. પણ જેને અંતરદ્રષ્ટિ થઈ છે, સમ્યક દર્શન થયું છે, એને મનના વિકલ્પો હોય છતાં પણ એની દ્રષ્ટિ સ્વરૂપ તરફ રહે એવા વિકલ્પો એને વિશેષ હોય છે. એના વિકલ્પોમાં ફેર, સમ્યક દ્રષ્ટિના વિકલ્પો એ જાતના હોય, ધર્મ સંબંધીના હોય. ધર્મ ધ્યાન આરાધના આપણે જે લઈને બેઠા છીએ તો એમાં એ ધર્મ ધ્યાનના જ વિકલ્પ એને હોય, પછી ગમે તેવા વિકલ્પો નથી હોતા. અને એમાં ભૂમિકા પ્રમાણે હોય, ચોથામાં કોઈક બીજા પણ વિકલ્પ વગેરે હોય, પણ છતાંય એને પોષતા નથી, એના સ્વામી થતા નથી, એની રુચિ કરતા નથી, એ બધું આપણે જાણીએ છીએ. પછી ભૂમિકા પ્રમાણે પાંચમે પણ એથી આગળ હોય, અને છઠ્ઠે તો એનાથી પણ આગળ વિકલ્પો હોય, છતાં પણ વિકલ્પો એવા હોય કે વિશેષ સ્વરૂપમાં એકાગ્રતાના જ વિકલ્પ હોય. મુનિને તો એવું હોય. એટલે મન ભલે કાર્ય કરે છે, પણ જ્ઞાનીનું મન અને અજ્ઞાનીનું મન એમાં બહુ મોટો ફેર છે. જ્ઞાનીનું મન એને નિદ્રા તરફ લઈ જાય છે, જ્ઞાનીનું મન જે છે એને વિકલ્પ આવે છે તો એને શુભ ભાવ હોય છે અને એ પુણ્યાનુબંધી પુણ્યના શુભ ભાવ વગેરે હોય છે, અને અજ્ઞાનીને શુભ ભાવ હોય તો એ પાપાનુબંધી પુણ્યના શુભ ભાવ મોટા ભાગે હોય. પુણ્યાનુબંધી પુણ્યનો શુભ ભાવ અજ્ઞાનીને તો બહુ જલે જ હોય, ક્યારેક જ હોય. જે એવો પુરુષાર્થ કરતો હોય સમ્યક્તોનો એને કંઈક હોય, અને બીજા સામાન્ય અજ્ઞાનીના મનનો વિચાર કરીએ તો એને પાપના વિકલ્પો વધારે આવે. એને કાર્ય કર્યા વગર રહેતું નથી મન, એટલે બેઠો હોય શાંતિથી, પણ એ કેટલાય વિચારો વિકલ્પો કરી નાખે જાત જાતના. બેઠો બેઠો અનર્થ દંડ વ્રત જે કહ્યું છે ને, એ અમસ્તું નથી કહ્યું. મનમાં બેઠો બેઠો કંઈક જાતમાં કોઈકના સંબંધીના એવા વિચારો વિકલ્પો કર્યા કરે કે એમાં પાપનો બંધ એને પડી જાય, એટલે સુધી કે એ નરકમાં જાય એવા પાપ એ વિકલ્પો દ્વારા એને થઈ જાય, એવા બંધ પડી જાય. મન તો કાર્ય કર્યા વગર રહેતું જ નથી, પણ મનના ઘોડાને કાબુમાં રાખવો જોઈએ. મન છે એટલે તો સંગની પણ છે, મન છે એટલે તો આપણે વસ્તુ સ્વરૂપને જેમ છે તેમ સમજી શકીએ છીએ, એનો સ્વીકાર કરીએ છીએ. મન છે તો થાય છે, મન વિના ક્યાંથી થાય? આ આખો દ્રવ્યશ્રુતનો અભ્યાસ આપણે કરીએ છીએ, સ્વાધ્યાય કરીએ છીએ, તો મન છે તો થાય છે. એટલે સમ્યક દર્શન સંગનીને થાય છે, જેને મન છે એને થાય છે. પણ એ જ મનને તમે કાબુમાં ન રાખો તો
એમ અહીંયા કૃપાળુદેવનું કહેવું છે કે મન કાર્ય કર્યા વગર વ્યવહારનું નથી. જો એને કાબુમાં ન રાખવામાં આવે તો મન તો ક્યાંનું ક્યાંય લઈ જશે, પાપમાં નાખી દેશે, અને એમાં ક્યારેક તો એ નરકનું આયુ બાંધી દે એવા પાપના વિકલ્પો એને અંદરમાં આવી જાય. તો મનને ખૂબ કાબુમાં રાખવાનું છે. મન મળ્યું છે બહુ મોટી વાત છે, મન મળ્યું છે, સંઘની પચેન્દ્રિય થયા છે, અને એમાંય પાછું મનુષ્યપણું છે, તો સાથે સાથે વ્રત વગેરે પણ આપણે કરી શકીએ છીએ. મન તો દેવોને પણ મળે પણ એમને કાંઈ એવા વ્રત તપ વગેરે નથી થતા, તો આપણને મનુષ્યપણું, એમાં વ્રત તપ પણ કરી શકીએ અને સંઘની પણ છે, તો આપણે તો સમ્યક્ત્વથી આગળ વિશેષ પુરુષાર્થ કરી શકીએ. દેવો સમ્યક્ત્વ સુધીનો પુરુષાર્થ કરી શકે સંઘની છે તો, પણ પછી આગળ ચારિત્રનો પુરુષાર્થ નથી કરી શકતા. ચોથું ગુણસ્થાન જ રહે છે. જ્યારે મનુષ્ય છે એને સમ્યક્ત્વથી આગળ વધીને ચારિત્રનો પુરુષાર્થ કરી શકે છે, અને એમાં પણ કેવળ જ્ઞાન ક્યારે થાય છે? મનુષ્યના ભાવમાં તો થાય છે. ધીરેન્દ્રને વિચાર કરીએ એને પણ સમ્યક્ત થાય છે, પણ સમ્યક્ત થાય છે તો એ કંઈ ચારિત્રનો વિશેષ પુરુષાર્થ કરી શકે એવું નથી હોતું. વધારેમાં વધારે પાંચમા ગુણસ્થાન સુધી કોઈક હોય છે, એની વાત ગુરુદેવે કરી છે, એવા મચ્છ વગેરે હોય છે, પણ એથી આગળ તો કંઈ થતું નથી. અને નારકીને સમ્યક્ત થાય છે પણ એને ક્યાં ચારિત્રનો પુરુષાર્થ થઈ શકે છે? એટલે સંઘનીપણું જે છે એ તો ચારે ગતિમાં છે, અને ચારે ગતિમાં સંઘનીપણું છે એટલે મન છે તો સમ્યક્ત્વ પ્રગટ થાય છે, અને અહીંયા તો સમ્યક્ત્વ પ્રગટ કરીને આગળનો પુરુષાર્થ થઈ શકે છે. આ મોટી વાત છે. એટલે મન કાર્ય કર્યા વગર બેસતું નથી, પણ એ મનને શું કાર્ય આપવું ને ક્યાં લઈ જવું એ વાતને આપણે શાસ્ત્રમાંથી, જ્ઞાની પુરુષો દ્વારા, સદગુરુ દ્વારા શીખવાની છે, સમજવાની છે. આગળ અહીંયા કે છે કે કેવળીના મનોયોગ ચપળ હોય પણ આત્મા ચપળ હોય નહીં. કેવળીના મનોયોગ ચપળ હોય પણ આત્મા ચપળ હોય નહીં. આત્મા ચોથે ગુણ સ્થાનકે અચપળ હોય પણ સર્વથા નહીં. જો આ વાક્યને જરાક સમજવાનું છે. કેવળીના મનોયોગ, હજી યોગ તો છે ને, મન વાણી ને કાયા છે, તો મનોયોગ છે કેવળી નહીં મન. તો મનોયોગ પાછા કહે છે કૃપાળુદેવ ચપળ હોય એમ જે કહ્યું છે તો એનો જરાક સમજવું જોઈએ. એની સાથેના બીજા કંઈક વાક્યો જે છે એ અહીંયા ખૂટે છે. અંબાલાલભાઈ એ બધી વધારે વિશેષ સ્પષ્ટતાઓ લીધી નથી અહીંયા, પણ ચપળતા એ રીતે હોય કે મનોયોગ જે છે તો મન દ્વારા એમને બીજું કાંઈ કરવું છે એમ ન હોય, પણ એમ ન હોય. મનોયોગ છે એટલે એ અપેક્ષાથી વાત લેવામાં આવી કે મનમાં, પણ એમને કોઈ એવા વિકલ્પ ઉઠતા નથી. પણ ચપળતા તો એ પ્રકારે હોય કે પોતે પોતાના જ્ઞાન સ્વભાવે આનંદની અનુભૂતિ કરે છે, તે એ આનંદની અનુભૂતિનો વિકલ્પ અંદર ચાલતો હોય સાથે, એ એમાં જ એક પ્રકાર કરતા બીજો પ્રકાર, બીજી રીતે વધારે એમ શાંતિ, વધારે આનંદ, આ એ બધું ચાલતું હોય, એ અપેક્ષા એમાં રહી શકાય ચપળતાની. બીજી કોઈ ચપળતાની અપેક્ષાઓ, બીજા વિકલ્પો તીર્થંકર પરમાત્મા, કેવળી પરમાત્માને હોય નહીં એમ લઈ શકાય. એટલે અહીંયા બીજી વધારે સ્પષ્ટતા જોઈએ એ નથી. અમરલાલભાઈએ આટલું જ લખ્યું છે. એટલે અહીંયા એક વાત સાથે લીધી છે કે આત્મા ચપળ હોય નહીં. હવે આત્મા ચપળ હોય નહીં એટલે એનો અર્થ શું છે? કે ઉપયોગ તો સ્થિર થયો છે, ઉપયોગ સ્થિર થયો છે, એટલે પછી મનનું કોઈ કાર્ય રહેતું જ નથી. ખરેખર મનોયોગ કહેવાય, પણ વાસ્તવમાં તો પછી મનનું શું કરવાનું રહ્યું? એટલે આત્મા ચપળ હોય નહીં એમ કહી એની વાત દર્શાવી છે. અને ચોથા ગુણસ્થાને જયારે સમ્યક દર્શન થયું છે તો ત્યારે એને વિકલ્પો હોય છે. ઘણા વિકલ્પો હોય છે, ક્યારેક અશુભ ભાવ પણ હોય છે, પણ ચોથા ગુણસ્થાને કે એટલે એ અચપળ હોય મન, એ વાત બરાબર છે. પણ છતાંય કે છે કે સર્વથા અચપળ ન હોય, સર્વથા અચપળ તો અજ્ઞાની ન હોય. ચોથા ગુણસ્થાને જે છે સંકિત છે એને સર્વથા અચપળ ન હોય, ચપળતા ઓછી થઈ ગઈ હોય, મન ગમે ત્યાં આટા મારતું ન હોય, મન ગમે તેવા વિષયોમાં રોકાઈ રહેતું ન હોય, ક્યારેક કોઈક રીતે કોઈક વિકલ્પ આવ્યો તો તરત જ એ તો સમ્યકદર્શી ત્યાંથી પાછો ફરી જાય છે એ વિકલ્પમાંથી, કોઈમાં વધારેમાં એ મન એનું રોકાતું નથી. એટલે એ બધી વાતને આપણે સાથે સમજવાની છે. તો આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ.